જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। તો આજે હું તમારા સાથે ગરમા ગરમ ખાવાની મજા આવે તેવા લીલી મકાઈના ભજીયાની રેસિપી શેર કરીશ। તો આવા જ અવનવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે હમણાં જ રિયા કિચન નડિયાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન બટનને ડબલ ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ। તો લીલી મકાઈના ભજીયા બનાવવા માટે અહીંયા મેં 3 નંગ લીલી મકાઈ લીધી છે। તો હવે મકાઈના દાણા કાઢવાની ઝંઝટ વગર આ રીતે ઘરમાં રહેલી છીણ પાડવાના મશીનથી આપણે મકાઈના દાણાને ખમણી લઈશું। તો અહીંયા આપણા મકાઈના દાણા ખમણીને તૈયાર છે। તો હવે તેમાં આપણે અડધો કપ બેસન ઉમેરીશું। સાથે જ ભજીયાને બહારથી વધારે ક્રિસ્પી બનાવવા માટે તેમાં 1/4 કપ ચોખાનો લોટ ઉમેરીશું। તમારી પાસે જો ચોખાનો લોટ હોય તો જ ઉમેરવો, ન હોય તો ન ઉમેરવો। ત્યારબાદ હવે તેમાં આપણે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। એક મોટી ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। તો તીખાશ અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી રાખી શકો છો। ત્યારબાદ 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું। 1 ચમચી અજમાને હાથથી મસળીને ઉમેરીશું। 1 ચમચી મરી પાવડર, 1 મોટી ચમચી અધકચરા વાટેલા સૂકા ધાણા। તો સૂકા ધાણાથી આ ભજીયાનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આમચૂર પાવડર। જો ઘરમાં તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે ચાટ મસાલો પણ લઈ શકો છો। સાથે જ 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું। તો અહીંયા ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, કારણ કે મકાઈમાં પણ પોતાની મીઠાશ હોય છે, પણ ખાંડ ઉમેરવાથી તે બધા જ મસાલાને બેલેન્સ કરી દે છે। ત્યારબાદ ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધા જ મસાલાને મિક્સ કરી દઈશું। તો આમાં આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો। તો હવે આપણે બધા જ મસાલાને આ રીતે મિક્સ કરતા જઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે। ત્યારબાદ તેમાં 1 નાની ચમચી ખાવાનો સોડા ઉમેરીશું અને તેને બરાબર ફેટી લઈશું। તો આ રીતે ફેટવાથી તેમાં હવાના કણ ભરાશે અને આપણા ભજીયા એકદમ ફૂલેલા અને સોફ્ટ બનશે। આ રીતની કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર છે। તો હવે તેલ ગરમ કરવા મૂકીને રાખ્યું હતું। તો હવે પાણીવાળી આંગળી કરીને તેમાં એક એક કરીને ભજીયાને મૂકતા જઈશું અને શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો રાખવાની, નહીં તો જો ફાસ્ટ ગેસે તમે ભજીયા તળશો તો તે બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। અને જો સ્લો ટુ મીડિયમ પર તળશો તો તે વધારે તેલને ઓબ્ઝર્વ કરી લેશે। તો અહીંયા આપણા ભજીયા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું। તો હવે આપણા ભજીયા ગોલ્ડન રંગના તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો। તો હવે જારાની મદદથી તેને કાણાવાળા સ્ટ્રેનરમાં લઈ લઈશું, જેથી તેનું વધારાનું જે પણ તેલ હશે તે નીકળી જશે। તો બન્યા છે ને એકદમ ક્રિસ્પી કે જોતાં જ ખાવાનું મન થઈ જાય। તો હવે ફટાફટ આપણે સર્વિંગ પ્લેટમાં ગરમા ગરમ ભજીયાને સર્વ કરીશું। સાથે જ આ ભજીયાને આપણે લસણની ચટણી સાથે ખાવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે। તો આ જોરગામની લસણની ચટણી બહુ જ ટેસ્ટી હોય છે। જો તમારે તેની રેસિપી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો। તો આ મકાઈના ભજીયા તમે પણ એકવાર ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને ચટણી સાથે આ ભજીયા ખાવાની બહુ જ મજા આવે છે। તો ઘરમાં બધાને બહુ જ ભાવશે। આઈ હોપ કે તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હશે। તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો। સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો આવા જ અવનવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે। ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। થેન્ક્સ ફોર વોચિંગ।